ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ્સ, આજની રેસીપી છે ને એ યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ ઉપર ધૂમ મચાઈ રહી છે. એકદમ વાયરલ રેસીપી છે અને એ છે ટામેટાની રોસ્ટેડ ટોમેટાની ચટણી. તો ફ્રેન્ડ્સ, યસ, આજે એ જ આપણે બનાવવાના છે, પણ એમાં પણ આપણે ટ્વિસ્ટ સાથે બનાવીશું અને સર્વિંગ પણ એટલું મજેદાર કરીશું ને કે ખાવાવાળાને મજા પડી જાય. અને એક બે નહીં, ટોટલ 3 રીતે આપણે એનું સર્વિંગ કરવાના છે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, આ રેસીપી માટે સૌથી પહેલાં આપણે 2 ટામેટાં લેવાના છે. પાક્કા હોવા જોઈએ પણ ગળી ગયેલા નહીં, એકદમ સરસ હાર્ડ હોવા જોઈએ. બસ એ ટામેટાને તમારે આવી રીતે 1/2 કટ કરી લેવાના છે. અને મેં તો અંદરથી બિયા પણ કાઢી નાખ્યા, મને ગર વધારે જોઈએ છે, મને બિયા નથી જોઈતા. એટલે બસ આવી રીતે કટ કરી. હવે યસ ફ્રેન્ડ્સ, આપણે આને ઓલિવ ઓઇલમાં બનાવવાના છે. પણ જો તમારી પાસે ઓલિવ ઓઇલ ના હોય ને તો તમારી પાસે જે રેગ્યુલર ઘરમાં આપણે જે તેલ વાપરતા હોય ને એમાં પણ તમે બનાવજો, સરસ જ બનશે. મેં આજે ઓલિવ ઓઇલમાં બનાવ્યું છે. બસ તમારે કશું જ નથી કરવાનું. આ ટામેટાને આમ અંદર સેટ કરી દેવાના છે અને ઢાંકી અને લગભગ 5 થી 6 મિનિટમાં ટામેટાં એકદમ ચડી જશે, સરસ થઈ જશે. હવે જો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણા ટામેટાં પણ સરસ ચડી ગયા છે. બસ આવા એની સ્કીન એકદમ નીકળી જાય ને એવા તમારે ટામેટાં ચડવી દેવાના છે. અને બધી સ્કીન આવી રીતે ઉપરથી કાઢી લેવાની છે. અને આ જ પેનમાં ટામેટાને ફોર્કથી આવી રીતે તમારે દબાઈને બરાબર મેશ કરી લેવાના છે. બધા ટામેટાં એકદમ સરસ ચડી ગયા છે ને એટલે મેશ પણ ફટાફટ થઈ ગયા. હવે આ ટામેટાને તમારે કાઢી લેવાના છે. અને એ જ પેનમાં આપણે હવે તેલ મૂકી અને એને લસણ સાતળવાનું છે. તો ચલો સૌથી પહેલાં આપણે આ ટામેટાને કાઢી લઈએ. હવે એમાં મેં ફરી થોડુંક જ તેલ મૂક્યું છે અને એમાં 7 થી 8 કળી જેટલું લસણ છે એને થોડુંક ક્રન્ચી થાય એટલે કે લાઇટ બ્રાઉન થાય ને એવું તમારે શેકી લેવાનું છે. અને ત્યાં સુધી એ શેકાય ને ત્યાં સુધી આપણે ટામેટાને ફરી મેશ કરીને એકદમ ક્રીમી ટેક્સચર જેવું સરસ થઈ જશે. જો હવે આપણા લસણ પણ થઈ ગયું છે. હવે એ લસણને આપણે જે ટામેટાવાળી પેસ્ટ હતી ને એમાં ચટણીમાં એડ કરી દઈ બરાબર હલાવવાનું છે. એ સિવાય આપણે બીજા વેજીસ પણ નાખવાના છે. તો એના માટે એક ડુંગળી છે, ધાણા છે, લીલા મરચાં અને લીંબુ. તો મેં એક નાની ડુંગળી લીધી હતી, 2 લીલા મરચાં લીધા હતા, અડધું લીંબુ ને ધાણા તમારી પાસે જેવી રીતે હોય સગવડ એ રીતે. પછી અંદર થોડોક અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખવાનો છે. સ્વાદ પ્રમાણે તમારે અંદર મીઠું ઉમેરી દેવાનું છે અને અડધો લીંબુનો રસ. આ મારું અડધું બાઉલ છે એટલે મેં 1 ચમચી જેટલો આ કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને બરાબર હલાવી લો. જોઈને જ ખાવાનું મન થાય ને કેટલો સરસ કલર આવી ગયો છે. તમે ઘણા બધા વિડીયો જોયા હશે એટલે આ મેથડમાં તો મારે તમને કંઈ જ કહેવા જેવું નથી, પણ હું કેવી રીતે સર્વ કરવાની છું ને એ તમને બતાવું. જો આપણી ચટણી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. હવે એને આપણે ખાખરા સાથે, યસ ફ્રેન્ડ, ખાખરા સાથે સર્વ કરવાના છે. તો આ મિની જે ખાખરા આવે ને એને 1/4 તમારે પીઝા કટરથી કટ કરી લેવાના છે. અને એ સિવાય પણ બીજી એક વસ્તુ છે જે આપણે સર્વિંગમાં લેવાના છે. યસ ફ્રેન્ડ, આપણે બધાએ બાળપણમાં જે ખાધું હતું ને એ સોલ્ટી બિસ્કિટ ના હોય તો તમારી પાસે મોનેકો હોય અથવા તો કોઈ પણ બીજા સોલ્ટી બિસ્કિટ હોય એ પણ ચાલે. પણ મેં તો સિંગલ બાઇટ લેવા માટે એકદમ જે પેલા મિની બિસ્કિટ આવતા હતા ને સોલ્ટી, એ લીધા છે અને એની સાથે હું સર્વ કરવાની છું. તો જો આ બિસ્કિટ કેટલા સરસ છે, એક જ સર્વિંગમાં આપણને ખાવાની પણ મજા પડે એવા છે. તો બસ આ બિસ્કિટ એટલે, અને એ સિવાય તમારી પાસે નાચોસ હોય કે માઇલ્ડ વેફર હોય તો એની સાથે પણ આ ચટણી બહુ જ સરસ લાગે છે. તો તમે ટ્રાય ચોક્કસથી કરજો એ રીતે પણ. હવે જો સિંગલ બાઇટ હું તમને બાઇટ કરીને બતાવું. જો એકદમ ખાવાનું કેટલું ઇઝી છે અને ટેમ્પટિંગ તો એટલી થાય છે ને ફ્રેન્ડ કે બહુ જ મસ્ત ચટણી બને છે. તો તમે ટ્રાય કરજો. હવે આપણી આ પહેલી રીત થઈ ગઈ કે ભાઈ આપણે બિસ્કિટ અને ખાખરા સાથે કરવા. હવે સેકન્ડ, તો એ જ ખાખરા જે આ મિની ખાખરા છે ને એની ઉપર તમારે ચટણી સ્પ્રેડ કરી દેવાની છે અને એક ચીઝ ક્યુબ લેવાનું છે અને એને છીણી લેવાનું છે. હવે જો તમારી પાસે માઇક્રોવેવ હોય ને તો 15 સેકન્ડ, ફક્ત 15 સેકન્ડ માટે એને માઇક્રો કરજો. ના હોય તો આવું પણ ચાલશે, પણ માઇક્રો કરેલું બહુ જ સરસ લાગે છે. તો મેં 15 સેકન્ડ પર માઇક્રો કરી લીધું એટલે થોડુંક ચીઝ મેલ્ટ થઈ ગયું છે. હવે એને આપણા અંદાજમાં એટલે કે ટોમેટો કેચઅપથી આ રીતે સર્વ કરીશું. જો તમને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ સેકન્ડ ટાઈપ છે એટલે તમે આ રીતે પણ સર્વ કરી શકશો. હવે થર્ડ, તો થર્ડમાં મેં શું કર્યું છે, એક બન લીધું છે. બન ઉપર આવી રીતે ચટણીને સ્પ્રેડ કરી લીધી છે અને સ્પ્રેડ કર્યા પછી મેં તો તીખી સેવ હતી મારી પાસે એટલે મેં આ રતલામી સેવ છે એ લીધી છે. તમારી પાસે બીજું જે પણ ક્રન્ચી ફરસાણ હોય અથવા તો વેફર હોય
તો એ પણ તમે મૂકી શકો. એક ચીઝની સ્લાઇસ મૂકી અને આપણે ઘીમાં આજે એને રોસ્ટ કરવાના છે. ફ્રેન્ડ્સ, આ પણ બન બહુ સરસ લાગે છે. તો તમે આ ઇઝી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.